નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ રંગાલા ભાલની રસોઈમાં। તો આજે આપણે સરસ મજાનું છાશવાળું ગુંદાનું શાક બનાવવાના છીએ। જે આપણે કાજુ ગુંદાનું શાક બનાવીશું ને ભરવાની ઝંઝટ વગર એકદમ સરસ રીતે આપણે ગ્રેવીવાળું ગુંદાનું શાક બનાવવાના છીએ। તો વિડીયોની અંત સુધી જરૂરથી જોજો ને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો। તો અહીંયા ગુંદાનું શાક બનાવવામાં આપણે 250 ગ્રામ ગુંદા લઈ લીધા છે। એને સરસ રીતે આપણે પાણીથી ધોઈને સાફ કરી લીધા છે। તો હવે ડીટીયા સાથે હોય છે એને આપણે અલગ કરી લઈશું। તો આ રીતે તોડીને આપણે બધા એક ડીશમાં અલગ કરી લેવાના છે। તો અહીંયા બધા આપણે અલગ કરી લીધા છે। તો હવે અંદર જે બિયાનો ભાગ હોય એને આપણે કાઢવાનો છે। તો અહીંયા આપણે પાટલો એક લઈ લઈશું અને એક ડીશ લઈ લઈશું। તો ગુંદાને આપણે પાટલા ઉપર રાખીને દસ્તા વડે આ રીતે ઉપરથી પ્રેસ કરીશું, જેથી કરીને ગુંદો ફાટી જાય અને બીયો એકદમ સરળ રીતે બહાર આવી જાય। તો આ રીતે આપણે શરીને પહેલાં ચીકણી કરી લેવાની છે અને પછી મીઠામાં બોળીને આ રીતે આપણે બિયાને બહાર કાઢી લેવાનો છે। છરીને તમે મીઠાવાળી કરશો એટલે બીયો એકદમ સહેલાઈથી બહાર નીકળી જશે અને અંદરની જે ચીકાશ હોય ગુંદામાં એ આપણે એકદમ સરસ રીતે બધી બહાર કાઢી લઈશું, જેથી કરીને શાક આપણું ચીકણું ન બને। તો આ રીતે આપણે બધા ગુંદાને અંદરથી બિયાનો ભાગ કાઢી લેવાનો છે। તો આ રીતે આપણે બિયાનો ભાગ બહાર કાઢી લઈશું અને ચીકાશ પણ બધી બહાર કાઢી લઈશું। તો આ રીતે આપણે બધા બિયા બહાર કાઢીને ગુંદા સરસ રીતે તૈયાર કરી લીધા છે। તો હવે અહીંયા ગુંદાને આપણે 2 ભાગમાં કટ કરી લેવાના છે। તો વચ્ચેથી 2 ભાગ કરીને આ રીતે આપણે 2 ભાગમાં કટ કરી લઈશું। તો બધા ગુંદાને આપણે સરસ રીતે 2 ભાગમાં કટ કરી લીધા છે। આ રીતે મારી રીતે એકવાર શાક બનાવશો ને તો જરા પણ ચીકણું નહીં બને। તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો। હવે વઘાર માટે આપણે એક બાઉલમાં તેલ ગરમ કરવા મૂકી દઈએ। તો અહીંયા મેં મોટી 4 ચમચી જેટલું તેલ એડ કરી લીધું છે। તો હવે એમાં 8 થી 10 જેટલા કાજુને મેં આ રીતે 2 ભાગમાં કટ કરી લીધા છે। તો એ એડ કરી લઈશું અને કાજુને તળાતા વાર નથી લાગતી, એકદમ સરસ રીતે તરત જ તળાઈ જાય છે। તો સેજ લાલ થાય એટલે તરત આપણે એને કાઢી લેવાના છે। તો આ રીતે આપણે કાજુને તળી લઈશું। હવે એ જ તેલમાં આપણે ગુંદાને પણ તળી લેવાના છે। તો સરસ રીતે કાજુ તળ્યા બાદ આપણે એને ગુંદાને પણ તળી લેવાના છે। તો બધા જ ગુંદા આપણે એડ કરી લઈશું અને ગુંદા આપણે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને તળી લઈશું। આ રીતે તળવાથી ગુંદામાં જે ચીકાશ હોય એ બધી જતી રહે છે અને શાક એકદમ ખાવામાં ટેસ્ટી બને છે। તો 3 થી 4 મિનિટ આપણે આ રીતે સાંતળતા રહીશું, જેથી કરીને ગુંદા આપણે એકદમ સોફ્ટ થઈ જાય। તો 3 થી 4 જ મિનિટમાં ગુંદા આપણે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને જે ચીકાશ હોય એ પણ બધી નીકળી ગઈ છે। તો હવે ગુંદાને આપણે એક ડીશમાં કાઢી લેવાના છે। તો ગુંદા આપણે તળાઈ ગયા છે સરસ રીતે। તો હવે એને એક ડીશમાં આપણે કાઢી લઈશું। હવે તેલમાં આપણે શાકનો વઘાર કરીશું। તેમાં આપણે અડધી ચમચી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું અને જીરું અને રાઈ સંતળાઈ જાય પછી એમાં આપણે ચપટી હિંગ એડ કરીશું। હવે એમાં એક નંગ મેં મોટી ડુંગળી કટ કરીને લઈ લીધી છે, એ એડ કરી લઈશું। ડુંગળીને આપણે સરસ રીતે તેલમાં મિક્સ કરી લઈશું અને લાલ રંગની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે। તો આ રીતે આપણે 3 થી 4 મિનિટ સુધી એને સરસ રીતે સાંતળી લઈશું, જ્યાં સુધી ગુલાબી રંગની ન થાય ત્યાં સુધી। તો ડુંગળી આપણી એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે। તો હવે એમાં 1 ચમચી જેટલું લસણ આપણે ખાંડેલું એડ કરીશું। અહીંયા તમે લસણ ન ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। તો એને પણ આપણે 1 મિનિટ માટે સાંતળી લઈશું। તો અહીંયા મેં એક મોટું ટમેટું કાપીને લઈ લીધું છે, એ એડ કરી લઈશું। એને પણ આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું અને ટમેટું આપણું સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાનું છે અને ઢાંકીને આપણે એને 2 થી 3 મિનિટ માટે થવા દઈશું। તો ડુંગળી અને ટમેટા આપણું એકદમ સરસ રીતે ચડી ગયું છે। તો ડુંગળી અને ટમેટાને થોડુંક આપણે સાઈડમાં કરી લઈશું અને અહીંયા મેં 1 થી 1.5 ચમચી જેટલો ચણાનો લોટ લઈ લીધો છે, એને આપણે સાઈડમાં જે તેલ હોય એમાં જ આપણે સાંતળી લઈશું। આ રીતે આપણે ચણાનો લોટ એડ કરવાથી ગ્રેવી એકદમ જાડી બનશે, જેથી કરીને આપણે ભરેલા ગુંદાનો સ્વાદ હોય એ જ શાકનો સ્વાદ આમાં આવી જતો હોય છે અને ગ્રેવી પણ એકદમ સરસ રીતે ઘટ બનશે। તો આને આપણે 1 થી 2 મિનિટ માટે સાંતળી લઈશું તેલમાં જ સાઈડમાં।
તો ચણાનો લોટ આપણો એકદમ સરસ રીતે સંતળાઈ ગયો છે. તો હવે એમાં આપણે મિક્સ કરી લઈશું. તો સરસ રીતે આપણો લોટ શેકાઈ ગયો છે. તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું. અડધી ચમચી જેટલું હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરીશું. 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર એડ કર્યું છે. અહીંયા તમે તમારી તીખાસ પ્રમાણે લઈ શકો છો. 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. હવે મસાલાને આપણે સરસ રીતે સાંતળી લઈશું, જેથી કરીને શાકનો સ્વાદ ખૂબ સારો આવે અને કલર પણ એકદમ સારો આવે. તો સરસ રીતે આપણા મસાલા સંતળાઈ ગયા છે. તો હવે એમાં આપણે તળેલા ગુંદા એડ કરી લઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લીધા બાદ આપણે એમાં છાશ એડ કરવાની છે. અહીંયા તો આપણે મીડિયમ ખાટી છાશ એડ કરી છે. અહીંયા છાશ એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો 1 કપ આપણે છાશ એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. આ રીતે છાશ એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને શાક પણ આપણું જરા પણ ચીકણું નથી બનતું. હવે ઢાંકીને આપણે 2 થી 3 મિનિટ માટે એને સરસ રીતે થવા દઈશું, જેથી કરીને ગુંદા પણ આપણે એકદમ સરસ રીતે ચડી જાય. તો 3 થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને ગ્રેવી આપણી એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે અને ગુંદા પણ આપણે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં આપણે જે કાજુ તળેલા રાખ્યા હતા એ આપણે એડ કરી લઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે એમાં આપણે કોથમીર એડ કરી લઈશું. તો આપણે સરસ મજાનું ગુંદાનું શાક બનીને તૈયાર છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. તો ગરમા ગરમ શાક આપણે સર્વ કરી લઈશું. આને તમે રોટલી, રોટલા અથવા પરોઠા સાથે ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તૈયાર છે આપણું સરસ મજાનું કાજુ અને ગુંદાનું શાક. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફરી મળશું નેક્સ્ટ વિડીયોમાં.